હેલો ગાઈઝ, વેલકમ ટુ ગુજ્જુ બાપુ. જો તમે પણ એક ક્રિએટર છો અને મારી જેમ યુટ્યુબ પર વિડીયો બનાવો છો, ભલે તે ગમે તે ટોપિકના બનાવતા હોય, પણ વિડીયો સારો દેખાડવા હંમેશા તેમાં મ્યુઝિક લગાવવું પડે છે અને સાઉન્ડ ઇફેક્ટ લગાવવા પડે છે. અને હંમેશા તમે એવી જગ્યા શોધતા હોવ છો જ્યાંથી તમને કોપીરાઇટ ફ્રી મ્યુઝિક મળી જાય, કોપીરાઇટ ફ્રી ઇફેક્ટ મળી જાય, સાઉન્ડ ઇફેક્ટ. તો હું તમને કહી દઉં કે ઘણી એવી જગ્યા છે જ્યાં તમને એવું કહેવામાં આવે છે કે અહીંયાથી તમે જે પણ સાઉન્ડ ઇફેક્ટ અથવા તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરો તે કોપીરાઇટ ફ્રી છે, પણ તમે જ્યારે યુઝ કરો છો તો તમને કોપીરાઇટ ક્લેમ આવી જાય છે. પણ યુટ્યુબની ખુદની એક ઓડિયો લાઇબ્રેરી છે. જો તમે તેને સરખી રીતે યુઝ કરતા શીખી જાવ તો તમે ત્યાંથી ખૂબ જ સારા સાઉન્ડ ઇફેક્ટ અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક લઈ શકો છો અને તમને કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક પણ નહીં આવે. કેવી રીતે તમે યુટ્યુબ લાઇબ્રેરીમાંથી કોપીરાઇટ ફ્રી ઇફેક્ટ અને મ્યુઝિક લઈ શકો અને તમારા વિડીયોમાં યુઝ કરી શકો અને તમારી ચેનલ પર કોઈ પ્રોબ્લેમ પણ ના આવે, તે બધા સેટિંગ સાથે આજના વિડીયોમાં હું પ્રેક્ટિકલી કરીને બતાવવાનો છું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, બહુ નોલેજ તમને મળવાનું છે. અને આ માટે તમારી યુટ્યુબમાં તમારી ચેનલ લોગિન હોવી જોઈએ અને હું લેપટોપમાં બતાવવાનો છું. જો તમારી પાસે મોબાઈલ હોય તો મોબાઈલમાં પણ તમે ક્રોમ બ્રાઉઝરમાં youtube.com ઓપન કરીને ડેસ્કટોપ સાઇટ કરીને સેમ આ જ રીતે કરી શકશો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમારે તમારા ક્રોમ બ્રાઉઝર પર યુટ્યુબ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા ચેનલ લોગો પર ક્લિક કરવાનું છે અને યોર ચેનલ પર ક્લિક કરવાનું. ત્યારબાદ મેનેજ વિડીયો પર ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયા આ ઓપ્શન છે લોગોની નીચે, તેમાં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓડિયો લાઇબ્રેરી નામનું ઓપ્શન હશે, તેના પર ક્લિક કરવાનું. એટલે અહીંયા તમને હજારો સાઉન્ડ ઇફેક્ટ અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોવા મળશે. જેમ કે અહીંયા ફ્રી મ્યુઝિક છે, સાઉન્ડ ઇફેક્ટ છે. હવે એઝ એક્ઝામ્પલ મારે કોઈ સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવો છે તો હું અહીં સાઉન્ડ ઇફેક્ટ પર ક્લિક કરીશ એટલે ઘણા બધા સાઉન્ડ ઇફેક્ટ મારી સામે આવી જશે. જેમ કે આ તમે બધા સાઉન્ડ ઇફેક્ટ જોઈ શકો છો. અને આ સાઉન્ડ ઇફેક્ટમાંથી તમારે જે કોઈ પણ ડાઉનલોડ કરવો હોય તો તે તમે અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તે સાઉન્ડ ઇફેક્ટ ફ્રીમાં ડાઉનલોડ થઈ જશે. અને તમારે કોઈ સ્પેશિયલી સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવો હોય તો તમે અહીંયા સર્ચ પણ કરી શકો છો, અથવા તો અહીંયા કેટેગરીનું પણ ઓપ્શન આવે છે. કેટેગરી પર ક્લિક કરશો, જેમ કે મારે કોઈ એનિમલના સાઉન્ડ ઇફેક્ટ જોઈએ છે તો હું અહીંયા એનિમલ પર ક્લિક કરી અને અહીંયા નીચે અપ્લાય પર ક્લિક કરીશ એટલે બધા એનિમલના સાઉન્ડ ઇફેક્ટ મારી સામે આવી જશે. જેમ કે મારે આ સાઉન્ડ ઇફેક્ટ સાંભળવો હોય તો અહીંથી પ્લે કરવાનો. અને આ સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવો હોય તો અહીંયા ડાઉનલોડનું ઓપ્શન છે, ત્યાં હું ક્લિક કરીશ એટલે અહીંયા નીચે સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ થવા મળશે. આ સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ થઈ ગયો. આ જ રીતે સાઉન્ડ ઇફેક્ટમાં તમને બધા સાઉન્ડ ઇફેક્ટ મળશે અને અહીંયા ફિલ્ટરમાંથી તમે સર્ચ કરી શકશો કે તમારે કઈ કેટેગરીના સાઉન્ડ ઇફેક્ટ જોઈ છે. આ કેટેગરી વાઇઝ છે, અથવા અહીંયા પણ તમે સર્ચ કરી શકો. એ જ રીતે અહીંયા ફ્રી મ્યુઝિકનું ઓપ્શન છે, ત્યાં ક્લિક કરવાનું એટલે અહીંયા તમને બધા મ્યુઝિક ફ્રી મળી જશે અને હજારો મ્યુઝિક હશે. તમારે જે પણ મ્યુઝિક અહીંયાથી જોતું હોય તે તમે ડાઉનલોડ કરી શકો, અથવા તો અહીંયા પણ સર્ચ પર ક્લિક કરશો એટલે તમારે જે પણ અહીંયા સર્ચ કરવું હોય તે સર્ચ માટે આવી જશે. તમારે જે પણ કેટેગરીનું સાઉન્ડ મ્યુઝિક જોતું હોય, બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોતું હોય તે અહીંયા તમે સર્ચ પણ કરી શકો છો અને સાંભળી પણ શકો છો. જેમ કે આ મ્યુઝિક સાંભળીએ. આ મ્યુઝિક મારે ડાઉનલોડ કરવું હોય તો અહીંયા ક્લિક કરીશ એટલે ડાઉનલોડ થઈ જશે. હવે બીજી મેઇન વાત જે ખાસ યાદ રાખવાની છે અને તમારે જોઈને પછી જ મ્યુઝિક ડાઉનલોડ કરવાનું છે અહીંયાથી, તે છે અહીંયા તમે જોઈ શકો છો આ બધા મ્યુઝિકમાં અહીંયા યુટ્યુબનો સિમ્બોલ તમને જોવા મળશે. એનો મતલબ કે આ બધા મ્યુઝિક ફ્રી ટુ યુઝ છે. આ મ્યુઝિક યુઝ કરવા માટે તમારે કોઈ પણ ક્રેડિટ આપવાની જરૂર નથી, કોઈ પણ અટ્રીબ્યુશન આપવાની જરૂર નથી. અને બીજી રીત, તમે અહીંયા ફિલ્ટર પર ક્લિક કરશો એટલે અહીંયા નીચે તમને બે ઓપ્શન જોવા મળશે, અટ્રીબ્યુશન નોટ રિક્વાયર્ડ અને અટ્રીબ્યુશન રિક્વાયર્ડ. અટ્રીબ્યુશન નોટ રિક્વાયર્ડ પર ક્લિક કરશો એટલે તમારી સામે જેટલા પણ મ્યુઝિક છે તે તમે ઇઝીલી યુઝ કરી શકશો. તેમાં તમારે કોઈ પણ ઓથરને ક્રેડિટ આપવાની જરૂર નહીં પડે. અને અટ્રીબ્યુશન રિક્વાયર્ડ પર ક્લિક કરશો
એટલે જે પણ મ્યુઝિક આવશે તેમાં તમે અહીંયા જોઈ શકો છો યુટ્યુબના સિમ્બોલની જગ્યાએ CC નો સિમ્બોલ આવી ગયો, ક્રિએટિવ કોમન લાઇસન્સનો સિમ્બોલ આવી ગયો. તેનો મતલબ કે આ કોઈ પણ મ્યુઝિક તમારે યુઝ કરવું હોય તો તમે ફ્રી ટુ યુઝ કરી શકો, તેમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ તેના ઓથરને તમારે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ક્રેડિટ આપવી પડશે. અહીંયા ક્લિક કરી અને જોઈ શકો છો આ જેટલું પણ છે આ બધું તમારે અહીંયાથી કોપી કરી અને તમારા ડિસ્ક્રિપ્શનમાં તમારે પેસ્ટ કરી દેવાનું. એટલે તમે આ ઓથરને ક્રેડિટ આપી દીધી, પછી તમે યુઝ કરો તો કોઈ પ્રોબ્લેમ નથી. આ રીતે તમે યુટ્યુબ લાઇબ્રેરીનો યુઝ કરી અને તમારે જે કોઈ પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોતું હોય તે તમને ઇઝીલી અહીંયાથી મળી જશે. આશા રાખું છું કે યુટ્યુબ લાઇબ્રેરીમાંથી બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને મ્યુઝિક ઇફેક્ટ કેવી રીતે તમે ડાઉનલોડ કરી શકો અને કેવી રીતે યુઝ કરી શકો અને કયા મ્યુઝિક અને ઇફેક્ટ પર તેના ઓથરને ક્રેડિટ આપવાની તે તમને બધું સમજાઈ ગયું હશે. આવા જ યુટ્યુબને લગતા વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર યુટ્યુબને લગતા જ વિડીયો અને ટિપ્સ અને ટ્રિક્સ આવશે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.